આ દ્રશ્ય છે ગીર સોમનાથ જિલ્લાના તલાલા મુકામે નીકળેલી મૌન રેલીના, જેમાં દરેક સમુદાયના લોકો જોડાયા હતા. અંદાજે 1 કિલોમીટર લાંબી આ મૌન રેલી તંત્ર સામે રોષ માટે નહીં, પરંતુ તલાલા પોલીસની સરાહનીય કામગીરી અને મૃતકને શ્રદ્ધાંજલિ આપવા યોજાઈ હતી. તલાલાના રાયડી ગામે 2 દિવસ પૂર્વે રામપરા ગામનો એક યુવકની સરા જાહેર હત્યા થયેલ, જો કે તલાલા પોલીસે આ હત્યાના આરોપીને ગણતરીના જ કલાકોમાં ઝડપી લીધા હતા. ત્યારે હાલમાં જ્યારે કોઈ પણ અઘટ ઘટના બને ત્યારે લોકો તંત્ર સામે રોષ વ્યક્ત કરવા રેલી અને આવેદન પત્રો આપે છે, પરંતુ તલાલામાં યુવકની હત્યાની દુઃખદ ઘટના બાદ રોષ નહીં પરંતુ શ્રદ્ધાંજલિ અને પોલીસ તંત્રને બિરદાવવા માટે રેલી યોજાઈ હતી. રેલીમાં જોડાયેલા આગેવાનોએ દરેક સમાજ માટે દાખલારૂપ સાથે તંત્રને બિરદાવવા માટે રેલી યોજી હોવાનું જણાવ્યું હતું. તલાલા બસ સ્ટેશન ખાતેથી શરૂ થયેલી રેલી પોલીસ સ્ટેશને પહોંચી હતી. પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓને સાલ ઓઢાડી સન્માનિત કરાયા. મુદ્દો અમારો એવો પ્રકરણ હતો મારા આગેવાનોનો કે રામપરા ગામે જે એક નવા યુવાન ઉપર જે હિંચકારો હુમલો થયો છે તે બાબતમાં જે કાંઈ ફરિયાદ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવી હતી તે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવ્યા પછીથી તાત્કાલિક રીતે પોલીસ અને બધું તંત્ર સક્રિય થઈ અને તોમતદારને પકડવામાં સફળતા મેળવી છે. અમારો રેલી કાઢવાનો આશય બીજું કાંઈ નથી. અમારા યુવાનોને એવી ઈચ્છા હતી કે આટલું બધું આપણે જો પોલીસ મદદરૂપ બનતી હોય અને તંત્ર મદદરૂપ બનતું હોય તો આપણે કાંઈ નહીં તો આપણે એમને શુભેચ્છાઓ વ્યક્ત કરવી જોઈએ, એમનો આભાર માનવું જોઈએ. અમારો હેતુ એટલા જ પૂરતો હતો. અને અમે રેલીમાં અગાઉ અલ્ટિમેટમ આપ્યા મુજબ રેલી અમે નવા બસ સ્ટેન્ડથી શરૂ કરી ત્યારે લગભગ 4000 કે 5000 જેટલા યુવાનો અને સમગ્ર સમાજના આગેવાનો, નહીં કે કોઈ એક જ કોમ્યુનિટીના, બધા જ સમાજના આગેવાનો અમારી સાથે જોડાણા છે અને બધા શાંત રીતે આવે છે. કોઈ પણ જાતનો કાકડી ચાડો કોઈ જગ્યાએ ક્યાંય કર્યો નથી, એક શબ્દ કે કોઈ પણ જાતનો સૂત્ર ઉચ્ચાર કર્યો નથી, કારણ કે અમારો તંત્ર સામેનો કોઈ આક્ષેપ જ નહોતો. એટલે રેલીનો હેતુ અમારો માત્ર શુભેચ્છા વ્યક્ત કરવાનો હતો, આ સિવાય અમારો કોઈ આશય હતો જ નહીં. પછીથી અત્યારે પોલીસ સ્ટેશન આવ્યા પછી બધા જે તંત્ર એમને મદદરૂપ અધિકારીઓ PSI છે, એમના જે કાંઈ નીચેના કર્મચારીઓ છે, જમાદાર છે, રાઇટર છે, બધાનો આભાર માનવા માટે અમારે અહીંયાથી જે આગેવાનોએ બધાને સાલ ઉડાડી દરેકનું સન્માન કર્યું અને શુભેચ્છાઓ વ્યક્ત કરી. તલાલા પોલીસનું સન્માન થતા પોલીસ સ્ટેશનના અધિકારી KD જાડેજાએ સન્માનને પોલીસ તંત્રનું મોરલ વધારવા માટેનું એક ઉમદા પગલું ગણાવી સાથે આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી પાડવા માટે લોકોનો સહકાર પણ મળ્યો હતો, જેથી દરેક લોકોએ આ ઘટના બાદ તંત્રને સહકાર આપે તો હકારાત્મક પરિણામ આવી શકે તે વાત સાર્થક થઈ હોવાનું જણાવી લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. આ એક દુઃખદ ઘટના છે મર્ડર બાબતેની. પોલીસને કોઈ પણ બનાવ બને તો તાત્કાલિક આરોપીને પકડવાના હોય છે, લો એન્ડ ઓર્ડરનું કાર્ય તો કરવાનું જ હોય છે અને અમારી નૈતિક ફરજમાં આવે છે. તેમ છતાં આ ગ્રામજનો તરફથી પોલીસની આ કામગીરીને સરાહનીય કરી અને બિરદાવવામાં આવે છે એ સારું છે, જેનાથી અમારું મોરલ પોલીસનું અપ થાય છે. હું પ્રજાજનોને એ પણ વિનંતી કરું છું કે આવા કોઈ પણ બનાવમાં ધીરજ સંયમ શાંતિ રાખી અને પોલીસને જો સહકાર આપવામાં આવે તો આનું રિઝલ્ટ ખૂબ જ પોઝિટિવ આવે છે અને અમે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડવામાં 100% એમાં પ્રયત્ન કરી અને આરોપી ઝડપી શકીએ છીએ અને આશા રાખીએ છીએ કે આવનારા દિવસોમાં પણ પ્રજા તરફથી પોલીસ માટે આવી સહકારની ભાવના અને અમે પણ એને પોઝિટિવ રિપોર્ટ રિઝલ્ટ આપી છે. તલાલામાં યુવકની હત્યા બાદ બનાવને વિપરીત સ્વરૂપ ન આપતા તંત્રને સહકાર સાથે બિરદાવવા માટેનું ઉત્તમ પગલું દરેક સમાજ માટે પ્રેરણારૂપ બની રહેશે. આ મૌન રેલીમાં મૃતક યુવકના સમાજ સહિત દરેક સમાજના લોકો તાલુકાભરમાંથી જોડાયા હતા. રાકેશ પરડવાનો રિપોર્ટ, ગીર સોમનાથ.